જયશ્રીબેન રાય કુંડલિયાના પરિવારના તરફથી 11ના દિવસે બાળકોને બટુક ભોજન પ્રસાદ રૂપે આપેલ છે, જોઈ શકાય છે। જયશ્રીબેન રાય કુંડલિયા પરિવારના તરફથી કઢી ખીચડી બાળકોને સેવામાં 11ના દિવસે જોઈ શકાય છે। જયશ્રીબેનના પરિવારના તરફથી આજે બાળકોને 11ના દિવસે કઢી ખીચડી પ્રસાદ રૂપે આપેલ છે। ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર। જય દ્વારકાધીશ, રાધે રાધે। જોઈ શકાય છે કઢી ખીચડી બટેટાનું શાક જયશ્રીબેનના તરફથી 11ના દિવસે બાળકોને। બોલો દ્વારકાધીશ કી।